હેલો ફ્યુચર ડોક્ટર્સ, વેલકમ ટુ વેદક્લાસ. તમારી નીટની તૈયારી વધુ સારી થઈ શકે તે માટે વેદક્લાસ ક્રેશ કોર્સ 3.0ની શરૂઆત કરવા જઈ રહ્યું છે, જેની અંદર તમને કઈ કઈ સુવિધાઓ મળશે. તો દરરોજનું 6 કલાકના લાઈવ લેક્ચર હશે અને તેનું રેકોર્ડિંગ પણ એપ્લિકેશન અંદર પ્રોવાઈડ કરવામાં આવશે. એટલે કે દરરોજના દરેક વિષયના 2-2 કલાકના લાઈવ લેક્ચરનું અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. મટીરિયલની પણ હાર્ડ કોપી હોમ ડિલિવરી કરવામાં આવશે. એટલે કે જ્યારે તમે આ કોર્સ પરચેસ કરશો ત્યારે તમને એ મટીરિયલ છે એ ફ્રીની અંદર તમને પ્રોવાઈડ કરવામાં આવશે. દરરોજ ડીપીપી અને વીકલી ટેસ્ટનું આયોજન કરેલું છે, જેનાથી તમે ડીપીપી આપશો એટલે દરરોજના લેક્ચરનું રિવિઝન તમારે દરરોજ થઈ શકશે. અને વીકલી ટેસ્ટની અંદર નીટની પેટર્ન મુજબ 720 માર્કની ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક લેક્ચરની નોટ્સ વિદ્યાર્થી પોતાની રીતે પણ પ્રેક્ટિસ કરી શકશે. એટલે કે દરેક લેક્ચરના અંતમાં તમે જે લેક્ચરની નોટ છે એ એપ્લિકેશનની અંદર જ પ્રોવાઈડ કરવામાં આવશે. આ કોર્સની પ્રાઇસ કેટલી છે? તો આ કોર્સ એ 10,000 રૂપિયાની પ્રાઇસ છે, પરંતુ જો તમે 19/3/2023 પહેલાં રજીસ્ટર કરાવશો તો તમને આ કોર્સ માત્ર ને માત્ર 6,000 રૂપિયાની અંદર પ્રાપ્ત થશે અને એની સાથે મટીરિયલ છે એ ફ્રી તમને મળશે. અને આ કોર્સ 19/3/2023થી પણ શરૂ થઈ છે. કોર્સની અંદર ઇન્ટરેસ્ટેડ હોય તો તમે અમારા આ વોટ્સએપ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો.